ક્લાસીસ ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત ચેપ્ટર 4 જેમાં સેલ્ફ પ્રેક્ટિસ માટે આપેલ વર્કશીટમાં 1 થી 9 સુધીના પ્રશ્નો આપણે અત્યાર સુધી જોઈ ચૂક્યા છીએ. આજે આપણે પ્રશ્ન નંબર 10 PMI એટલે કે પ્રિન્સિપલ ઓફ મેથેમેટિકલ ઇન્ડક્શન ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી સાબિત કરો કે 1 into 1 factorial plus 2 into 2 factorial up to n into n factorial is equal to n plus 1 factorial minus 1. n belongs to n એટલે કે પ્રાકૃતિક સંખ્યા માટે આ સિદ્ધાંતની સાબિતી ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી આપી છે. તો આ પ્રશ્નની અંદર આપણે સૌપ્રથમ તો જોઈએ તો તમારા માટે ફેક્ટોરિયલ એ નવો સંકેત છે. તો સૌપ્રથમ આ નવા સંકેત ફેક્ટોરિયલ ને સમજી લઈએ. તો ફેક્ટોરિયલ એ ક્રમગુણિત ને સંકેતમાં બતાવવા માટે વપરાય છે. એટલે કે ક્રમગુણિતને આપણે ફેક્ટોરિયલ અથવા આ રીતે પણ ફેક્ટોરિયલ સંકેતથી બતાવે છે. પરંતુ પહેલા તો સમજી લઈએ કે ક્રમ ગુણિત એટલે શું. તો ધન પૂર્ણાંક અથવા તો પ્રાકૃતિક સંખ્યાઓનો ક્રમમાં ગુણાકાર. ક્રમગુણિત એટલે કે ધન પૂર્ણાંક સંખ્યાઓનો ક્રમમાં ગુણાકાર અથવા તો પ્રાકૃતિક સંખ્યાઓનો ક્રમમાં ગુણાકાર, જેને સંકેતમાં ફેક્ટોરિયલ અથવા તો આ જ રીતે ફેક્ટોરિયલ મતલબ બે સંકેતોથી બતાવવામાં આવે છે. n ફેક્ટોરિયલ એટલે કે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર એટલે કે 1 into 2 into 3 up to n સુધીની પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર. જો આને n થી એક પદ આગળ લખવું હોય તો 1 into 2 into 3 up to n minus 1 into n. એટલે કે 1 થી n minus 1 ફેક્ટોરિયલ ને શોર્ટમાં લખવા માટે આપણે n minus 1 ફેક્ટોરિયલ સંકેતનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. n - 1 કરતા n ક્રમમાં મોટા છે તો તેને n ફેક્ટોરિયલ લખીએ છીએ. એટલે કે n ફેક્ટોરિયલ એટલે પ્રથમ n પ્રાકૃતિક સંખ્યાઓનો ગુણાકાર. તેવી જ રીતે જો 5 ફેક્ટોરિયલ જોઈએ તો 5 * 4 * 3 * 2 * 1. 3 ફેક્ટોરિયલ એટલે કે 3 * 2 * 1. તેવી જ રીતે 0 ફેક્ટોરિયલ એટલે કે 1. મતલબ પ્રાકૃતિક સંખ્યાઓનો ક્રમમાં ગુણાકાર એટલે કે ક્રમગુણિત જેને સંકેતમાં બતાવવા માટે ફેક્ટોરિયલ સંકેત વપરાય છે. તો અહીં આગળ આપણને એક સિદ્ધાંત આપેલ છે જેની સાબિતી PMI ની મદદથી એટલે કે ગાણિતિક સિદ્ધાંતની મદદથી આપી છે. તો સૌપ્રથમ કોઈ પણ આપેલ સિદ્ધાંતને સંકેતમાં લખીશું. એટલે કે ધારો કે પ્રિન્સિપલ પ્રત્યેક n પ્રાકૃતિક સંખ્યા માટે એટલે કે P of n from 1 into 1 factorial plus 2 into 2 factorial up to n into n factorial બરાબર n plus 1 factorial minus 1 પ્રત્યેક n belongs to n માટે એટલે કે પ્રાકૃતિક સંખ્યા માટે P of n આ સિદ્ધાંતની સાબિતી આપી છે. તો તે સાબિતી ગાણિતીય અનુમાન ના સિદ્ધાંતથી આપી છે. અને આ સિદ્ધાંતમાં આપણે જાણીએ છીએ શીખી ગયા છીએ કે
ત્રણ સ્ટેપ. એક, એવરી n belongs to n માટે કોઈ સિદ્ધાંત p of n હોય તો તે માટે પ્રથમ સ્ટેપ n બરાબર 1 માટે p of 1 સત્ય ચકાસવું પડે. તો અહીં આગળ આપણને આપેલ સિદ્ધાંતમાં p of 1 n બરાબર 1 માટે ચકાસીએ તો n બરાબર 1 માટે આપેલ સિદ્ધાંત એ સમતા આધારિત હોવાથી સમતાની ડાબી બાજુ એટલે કે p of 1 ની ડાબી બાજુ જોવામાં આવે તો n into n ફેક્ટોરિયલ એટલે કે n ની જગ્યાએ 1 મૂકવામાં આવે તો 1 into 1 ફેક્ટોરિયલ એટલે કે 1 into 1 ફેક્ટોરિયલ પદ સુધીનો સરવાળો. તો અહીં જોતા 1 into 1 ફેક્ટોરિયલ એ પ્રથમ પદ છે તો પ્રથમ પદ સુધીનો સરવાળો એટલે કે 1 into 1 ફેક્ટોરિયલ is equal to 1 into 1 ફેક્ટોરિયલ. 1 ફેક્ટોરિયલ એટલે એક પ્રાકૃતિક સંખ્યાનો ગુણાકાર મતલબ 1 બરાબર 1 into 1 તો 1. તેવી જ રીતે p of 1 ની જમણી બાજુ લેવામાં આવે તો જમણી બાજુમાં n plus 1 ફેક્ટોરિયલ minus 1 માં n ની જગ્યાએ 1 મૂકવામાં આવે તો 1 plus 1 ફેક્ટોરિયલ minus 1 એટલે કે 1 plus 1 તો થશે 2 ફેક્ટોરિયલ એટલે કે 2 સંખ્યા સુધીનો ગુણાકાર 2 ગુણ્યા 1 એટલે કે 2 minus 1 તો થશે 1. તો અહીં આપણે જોયું કે p of 1 ની ડાબી બાજુ 1 અને p of 1 ની જમણી બાજુ પણ 1 એટલે કે ડાબા બરાબર જમા. therefore p of 1 ની ડાબી બાજુ બરાબર p of 1 ની જમણી બાજુ. therefore p of 1 સત્ય છે. તે ચાલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના પ્રથમ સ્ટેપ પ્રમાણે n બરાબર 1 માટે p of 1 સત્ય છે. તેના બીજા સ્ટેપ પ્રમાણે જોઈએ તો n બરાબર k માટે p of k સત્ય છે તેમ સ્વીકારી લેવામાં આવે છે. તો ચાલો n બરાબર k માટે p of k સત્ય છે ધારતા p of k from n ની જગ્યાએ k મૂકવામાં આવે તો 1 into 1 ફેક્ટોરિયલ plus 2 into 2 ફેક્ટોરિયલ up to k into k ફેક્ટોરિયલ is equal to k plus 1 ફેક્ટોરિયલ minus 1. k belongs to n માટે જેને કહીશું પરિણામ નંબર 1. ચલ ત્રીજા સ્ટેપ પ્રમાણે વિચારીએ તો n બરાબર k plus 1 માટે p of k plus 1 સત્ય સાબિત કરવું પડે એટલે કે n બરાબર k plus 1 માટે p of k plus 1 મતલબ n ની જગ્યાએ k plus 1 મૂકવામાં આવે તો 1 into 1 ફેક્ટોરિયલ plus 2 into 2 ફેક્ટોરિયલ up to n ની જગ્યાએ k મૂકતા k plus 1 into k plus 1 ફેક્ટોરિયલ is equal to k plus 1 n ની જગ્યાએ k plus 1 મૂકતા k plus 1 plus 1 એટલે કે k plus 2 ફેક્ટોરિયલ minus 1. k belongs to n. પરંતુ n બરાબર k plus 1 માટે p of k plus 1 સત્ય સાબિત કરવું પડે એટલે કે જે સાબિત કરવું પડે. ચલો સાબિત કરવા માટે p of k plus 1 ની ડાબી બાજુ લઈશું. ડાબી બાજુ 1 into 1 ફેક્ટોરિયલ plus 2 into 2 ફેક્ટોરિયલ up to k plus 1 into k plus 1 ફેક્ટોરિયલ. અગાઉના પ્રશ્નોમાં આપણે જોઈ ચૂક્યા કે શ્રેણી 1 2 up to k plus 1 એટલે કે સમાંતર શ્રેણીમાં
સામાન્ય તફાવત 1 છે, તો લાસ્ટ પદમાંથી એક પદ આગળ આવવા માટે લાસ્ટ પદમાંથી એક માઈનસ કરીશું. માઈનસ કરીએ તો 1 into 1 ફેક્ટોરિયલ plus 2 into 2 ફેક્ટોરિયલ up to લાસ્ટ પદમાંથી 1 માઈનસ કરવામાં આવે તો તેની આગળનું પદ થશે k plus 1 minus 1 એટલે કે k into k plus 1 minus 1 એટલે કે k ફેક્ટોરિયલ પ્લસ આ પદ એમના એમ એટલે કે k plus 1 into k plus 1 ફેક્ટોરિયલ. હવે જો આ પદમાં જોઈએ તો 1 into 1 ફેક્ટોરિયલ plus 2 into 2 ફેક્ટોરિયલ up to k into k ફેક્ટોરિયલ ક્યાં જોવા મળે છે તો p of k ની ડાબી બાજુમાં એટલે કે પરિણામ 1 ની ડાબી બાજુમાં જોવા મળે છે. તો તેની જગ્યાએ ડાબી બાજુ બરાબર જમણી બાજુ મૂકતા તો મૂકીશું k plus 1 ફેક્ટોરિયલ minus 1 plus બાકીનું પદ એમના એમ એટલે કે k plus 1 into k plus 1 ફેક્ટોરિયલ. ચલો તો જે સાબિત કરવું છે તે k plus 2 ફેક્ટોરિયલ minus 1 છે એટલે કે આ માઈનસમાં ચેન્જ કરીશું નહીં. તે સિવાયના બાકીના બે પદોમાં જોઈએ તો અગાઉના પ્રશ્નોમાં જોઈ ચૂક્યા તેમ કે સૌપ્રથમ જો સામાન્ય દેખાય છે તો આપણે સામાન્ય લઈશું. તો ચલો અહીં આગળ સામાન્ય શું દેખાય છે k plus 1 ફેક્ટોરિયલ k plus 1 ફેક્ટોરિયલ. તો k plus 1 ફેક્ટોરિયલ કોમન લેવામાં આવે તો બાકી બચશે આ પદની અંદર 1 પ્લસ અહીં k plus 1 minus 1 એમના એમ. ચલ આગળ સાદુરૂપ આપીએ તો k plus 1 ફેક્ટોરિયલ into 1 plus 1 એટલે કે 2 તો k plus 2 minus 1. તો અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ કે k plus 1 અને k plus 2 માં k plus 2 એ k plus 1 કરતા મોટા છે તેમજ ક્રમમાં ગુણાકાર હોવાથી તેને k plus 2 ફેક્ટોરિયલ લખી શકાશે minus 1. એટલે કે અહીં p of k plus 1 ની જબા જોવા મળશે is equal to p of k plus 1 ની જમણી બાજુ. Therefore p of k plus 1 સત્ય છે. તો અહીં આગળ આપણે ગાણિતીય અનુમાનના 3 સ્ટેપ પ્રમાણે જોઈએ તો કોઈપણ સિદ્ધાંત p of n તરીકે આપેલ હોય તેમાં n બરાબર 1 એટલે કે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા માટે ચકાસવામાં આવે તો અહીં આગળ p of 1 સત્ય છે. બીજા સ્ટેપ પ્રમાણે જોઈએ તો n બરાબર k માટે p of k સત્ય સ્વીકારી લઈ પરિણામ 1 કહીશું. n બરાબર k plus 1 માટે p of k plus 1 સત્ય સાબિત કરવું પડે તો અહીં આગળ આપણે ડાબી બાજુ લઈ જમણી બાજુ બતાવતા p of k plus 1 સત્ય છે. આમ every n belongs to n માટે p of n એ PMI અનુસાર સત્ય છે જે સાબિત થાય છે. PMI ની મદદથી સાબિત કરો કે અહીં આપણને એક સિદ્ધાંત આપ્યો છે 1 square into 2 plus 2 square into 3 plus up to n square into n plus 1 is equal to n into n plus 1 into n plus 2 into 3n plus 1 by 12 n belongs to n. પ્રાકૃતિક સંખ્યા માટે આ સિદ્ધાંતની સાબિતી એ ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી આપી છે. તો સૌપ્રથમ કોઈ પણ આપેલ સિદ્ધાંતને સંકેતમાં લખવું પડે. તો ચાલો ધારો કે p of n from 1 square into 2 plus 2 square into 3 plus up to n square into n plus 1
is equal to n into n plus 1 into n plus 2 into 3n plus 1 by 12 for n belongs to n. હવે ગાણિતીય અનુમાનના સિદ્ધાંત અનુસાર સાબિત કરવાનું હોય, જોઈએ ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત. ગાણિતીય અનુમાનનો સિદ્ધાંત. આ સિદ્ધાંત અનુસાર એવરી n belongs to n માટે કોઈ પણ સિદ્ધાંત p of n હોય તો n બરાબર 1 માટે p of 1 સત્ય ચકાસવું પડે. એટલે કે ગાણિતીય અનુમાનના સિદ્ધાંતનું પહેલું સ્ટેપ કે n બરાબર 1 એટલે કે અહીં આપેલ પ્રાકૃતિક સંખ્યા પૈકી સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા માટે સત્ય છે તે ચકાસવું પડે. તો ચાલો ચકાસીએ. n બરાબર 1 માટે p of 1 ની ડાબી બાજુ બરાબર ડાબી બાજુમાં n² * n + 1 ની અંદર n ની જગ્યાએ 1 મૂકવામાં આવે તો 1² એટલે કે 1 into 1 plus 1 એટલે કે 2, તો 1 into 2 પદ સુધીનો સરવાળો જે જોવામાં આવે તો 1² into 2 એટલે કે પ્રથમ પદ છે, મતલબ પ્રથમ પદ સુધીનો સરવાળો એટલે કે 1² into 2 is equal to 1 into 2 is equal to 2. તેવી જ રીતે p of 1 ની જમણી બાજુ જોવામાં આવે તો જમણી બાજુમાં n ની જગ્યાએ 1 મૂકવામાં આવે તો 1 into 1 plus 1 into 1 plus 2 into 3 into 1 એટલે કે 3 plus 1 by 12 is equal to 1 into 1 plus 1 2 into 1 plus 2 3 into 3 plus 1 4 by 12, तो 3 into 4 12 કટ થશે 2 into 1 is equal to 2. તો અહીં આગળ જોવામાં આવે તો p of 1 ની ડાબા 2 અને p of 1 ની જબા પણ 2, therefore p of 1 ની ડાબી બાજુ બરાબર p of 1 ની જમણી બાજુ હોવાથી p of 1 સત્ય છે. ચલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના બીજા સ્ટેપ પ્રમાણે જોઈએ તો બીજું સ્ટેપ n બરાબર k માટે p of k સત્ય છે તેમ સ્વીકારી લેવામાં આવે છે. તો ચાલો n બરાબર k માટે p of k સત્ય છે તેમ ધારતા p of k from 1² into 2 plus 2² into 3 up to n ની જગ્યાએ k મૂકવામાં આવે તો k² into k plus 1 is equal to n ની જગ્યાએ k મૂકવામાં આવે તો k into k plus 1 into k plus 2 into 3k plus 1 by 12 k belongs to n, જેને પરિણામ 1 કહીશું. ચલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતનો ત્રીજા સ્ટેપ પ્રમાણે n બરાબર k plus 1 માટે p of k plus 1 સત્ય સાબિત કરવું પડે. તો ચલો n બરાબર k plus 1 લઈએ તો માટે p of k plus 1 from 1² into 2 plus 2² into 3 plus up to k ની જગ્યાએ n ની જગ્યાએ k plus 1 મૂકવામાં આવે તો k plus 1 નો સ્ક્વેર into n ની જગ્યાએ k plus 1 plus 1 એટલે કે k plus 2 is equal to n ની જગ્યાએ k plus 1 મૂકીએ તો k plus 1
into k plus 1 plus 1 k plus 2 into k plus 1 plus 2 k plus 3 into 3 into k plus 1 એટલે કે 3k plus 3 plus 1 એટલે કે 3k plus 4 by 12 k belongs to n જે સાબિત કરવું પડે. ચલો સાબિત કરવા માટે p of k plus 1 ની ડાબી બાજુ લઈએ તો 1 square into 2 plus 2 square into 3 up to k plus 1 square into k plus 2. જો એક પદ પાછા પડવું હોય તો 1 square 2 square તો બંને પદ વચ્ચેનો સામાન્ય તફાવત 1 છે. તો લાસ્ટ પદમાંથી એક પદ આગળ આવવું હોય તો એક બાદ કરવામાં આવે તો 1 square into 2 plus 2 square into 3 up to k plus 1 માંથી 1 માઈનસ કરવામાં આવે તો k square into k plus 2 માંથી 1 માઈનસ કરવામાં આવે તો k plus 1 square plus આપેલ પદ એમના એમ k plus 1 square into k plus 2. ચલો હવે આ પદની અંદર જોઈએ તો 1 square into 2 plus 2 square into 3 plus up to k square into k plus 1 square એ ક્યાં આગળ જોવા મળે છે તો p of k એટલે કે પરિણામ 1 ની ડાબી બાજુમાં જોવા મળે છે. તો ડાબા બરાબર જવાબ જમણી બાજુ મૂકવામાં આવે તો k into k plus 1 into k plus 2 into 3k plus 1 by 12 plus last પદ એમના એમ એટલે કે k plus 1 square into k plus 2. ચલો અગાઉના પ્રશ્નોમાં આપણે જોઈ ચૂક્યા કે બંને પદમાંથી જ્યાં સુધી સામાન્ય નીકળતું હોય ત્યાં સુધી સામાન્ય લઈશું. તો અહીં આગળ બંને પદમાં જોવામાં આવે તો સામાન્ય શું દેખાય છે તો k plus 1 અને k plus 2. તો બંને પદમાંથી k plus 1 અને k plus 2 કોમન લઈશું તેમજ 12 પણ કોમન લેવામાં આવે તો પહેલા પદમાં બાકી શું બચશે તો k into 3k plus 1 plus અહીંયાથી k plus 1 એક લઈ લેવામાં આવેલ છે અને k plus 2 તો એક k plus 1 બાકી બચશે તેમજ 12 એ અહીંયા ભાગાકારમાં નહોતા છતાં આપણે સામાન્ય લઈ લીધા છે તો ગુણવા પડશે એટલે કે 12 into k plus 1. ચલો આગળ જોઈએ તો k plus 1 into k plus 2 by 12. ચલો અહીં આગળ જોઈએ તો સાદુરૂપ આપતા k અને 12 એ કૌંસની અંદર ગુણીએ તો શું થશે k into 3k એટલે કે 3k square plus k into 1 k plus 12 into k 12k plus 12. चलो આગળ જોઈએ તો k plus 1 into k plus 2 upon 12 3k square k plus 12k तो કેટલા થશે 13k 13k plus 12. चलो k plus 1 into k plus 2 by 12 અહીં 3k square plus 13k plus 12 દ્વિઘાત બહુપદીના બે અવયવ પડે જે અહીં જોવામાં આવે તો p of k plus 1 ની જમણી બાજુમાં k plus 1 into k plus 2 by 12 એ મળી ચૂકેલ છે બાકી k plus 3 into 3k plus 4 આ બંને અવયવ લાવવાના બાકી છે. એનો મતલબ એ થયો કે દ્વિઘાત બહુપદીના જે અવયવ પાડવાના છે એ કયા થશે 3k plus 3 into 3k plus 4 તો અવયવ પડશે k plus 3 into 3k plus 4. જે જોવામાં આવે તો આ થશે p of k plus 1 ની જમણી બાજુ તો is equal to p of k plus 1 ની
જેમાં therefore p of k plus 1 સત્ય છે. આમ ગાણિતીય અનુમાનના સિદ્ધાંત અનુસાર ત્રણેય સ્ટેપ પ્રમાણે સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા માટે ચકાસવું પડે સત્ય છે. n બરાબર k માટે p of k સત્ય છે તેમ સ્વીકારી લેવામાં આવે અને n બરાબર k plus 1 માટે p of k plus 1 સત્ય સાબિત થાય તો every n belongs to n માટે આપેલ સિદ્ધાંત p of n સત્ય છે તેમ PMI અનુસાર સાબિત થાય છે. નંબર 12 PMI ની મદદથી સાબિત કરો કે 1 * 2 + 2 * 2 સ્ક્વેર + 3 * 2 ક્યુબ plus up to n into 2 raised to n is equal to n minus 1 into 2 raised to n plus 1 plus 2 every n belongs to n માટે એટલે કે પ્રાકૃતિક સંખ્યા માટે અહીં આપેલ સિદ્ધાંત એક ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી સાબિત કરવો છે. તો કોઈ પણ સિદ્ધાંતને સાબિત કરતા પહેલા તેને સંકેતમાં બતાવવો પડે. જોઈએ ધારો કે p of n from 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to n into 2 raised to n is equal to n minus 1 into 2 raised to n plus 1 plus 2 n belongs to n. આ આપેલ સિદ્ધાંતની સાબિતી ગાણિતીય અનુમાનના સિદ્ધાંત અનુસાર આપી છે. તો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના ત્રણ સ્ટેપ આપણે અગાઉના પ્રશ્નોમાં જોઈ ચૂક્યા છીએ. તે પ્રમાણે તેનું પ્રથમ સ્ટેપ n બરાબર 1 માટે એટલે કે અહીં આપેલ સૌથી નાનામાં નાની સંખ્યા માટે આપેલ સિદ્ધાંત એ સત્ય હોવો જોઈએ, જે ચકાસવું પડે. તો ચાલો જોઈએ n belongs to n સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા 1 માટે ચકાસીએ. તો n બરાબર 1 માટે p of 1 ની ડાબી બાજુ બરાબર n ની જગ્યાએ 1 મૂકવામાં આવે તો 1 into 2 એનો મતલબ કે 1 into 2 પદ સુધીનો સરવાળો. તો જોતા 1 into 2 એ પ્રથમ પદ છે એટલે કે પ્રથમ પદ સુધીનો સરવાળો 1 into 2 is equal to 2. તેવી જ રીતે p of 1 ની જમણી બાજુમાં n બરાબર 1 મૂકવામાં આવે તો 1 minus 1 into 2 raised to 1 plus 1 plus 2 is equal to 1 minus 1 એટલે કે 0. 0 ના ગુણાકારમાં કંઈ બી હોય તો 0 plus 2 બરાબર 2. એટલે કે p of 1 ની ડાબી બાજુ 2 થશે, p of 1 ની જમણી બાજુ પણ 2 છે. therefore p of 1 ની ડાબી બાજુ બરાબર p of 1 ની જમણી બાજુ. therefore p of 1 સત્ય છે. ચલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતમાં બીજું સ્ટેપ યાદ કરીએ તો n બરાબર k માટે p of k સત્ય સ્વીકારવામાં આવે છે. એટલે કે n બરાબર k માટે p of k સત્ય છે તેમ ધારતા p of k from 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to n ની જગ્યાએ k લેવામાં આવે તો k into 2 raised to k is equal to n ની જગ્યાએ k મૂકવામાં આવે તો k minus 1 into 2 raised to k plus 1 plus 2 k belongs to n, જેને આપણે પરિણામ 1 કહીએ છીએ. ચાલો તેવી જ રીતે
ગાણિતીય અનુમાનના સિદ્ધાંતનું ત્રીજું સ્ટેપ યાદ કરીએ તો n બરાબર k+1 માટે p of k+1 સત્ય સાબિત કરવું પડે તો જોઈએ n બરાબર k+1 માટે p of k+1 from 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to n ની જગ્યાએ k+1 મૂકવામાં આવે તો k+1 into 2 raised to k+1 is equal to n ની જગ્યાએ k+1 મૂકવામાં આવે તો k+1 minus 1 એટલે કે k into 2 raised to n ની જગ્યાએ k+1 plus 1 એટલે કે k+2 plus 2 k belongs to n પરંતુ જે સાબિત કરવું પડે તો ચાલો સાબિત કરવા માટે p of k+1 ની ડાબી બાજુ લઈએ તો 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to k+1 into 2 raised to k+1 છે તો અહીં આગળ 1 2 3 up to k+1 જોઈએ તો સમાંતર શ્રેણી છે એટલે કે અહીં સામાન્ય તફાવત 1 છે તો એક પદ આગળ જોવામાં આવે તો k+1 માંથી 1 માઈનસ કરવા પડશે તો 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to લાસ્ટ પદની આગળનું પદ એટલે કે 1 માઈનસ કરતા k+1 minus 1 એટલે કે k into 2 raised to k+1 minus 1 એટલે કે k plus લાસ્ટ પદ એમનું એમ k+1 into 2 raised to k+1 ચલો તો આ પદની અંદર જોતા 1 into 2 plus 2 into 2 square plus 3 into 2 cube up to k into 2 raised to k क्या જોવા મળે છે તો p of k એટલે કે પરિણામ 1 ની ડાબી બાજુ છે તો આ ડાબી બાજુ બરાબર જમણી બાજુ મૂકવામાં આવે તો k -1 into 2 raised to k+1 plus 2 plus લાસ્ટ પદ હતું તેમનું તેમ એટલે કે k+1 into 2 raised to k+1 આ પદ આવવાનું કારણ પરિણામ નંબર 1 છે અહીં આગળ આપણે જોઈએ તો p of k+1 ની જમણી બાજુમાં +2 તો લાવવાના જ છે તો અહીં આવેલા +2 માં કોઈ બદલાવ લાવીશું નહીં +2 એમને એમ રાખીશું તે સિવાય બાકીના બે પદોની અંદર જોવામાં આવે તો અગાઉના પ્રશ્નોના અનુસાર જો સામાન્ય દેખાય છે તો સામાન્ય લઈશું તો અહીં આગળ આપણે જોઈએ તો 2 raised to k+1 બંનેમાં સામાન્ય દેખાય છે તો 2 raised to k+1 સામાન્ય લઈશું બાકી બચશે પહેલા પદની અંદર k - 1 અને આ પદની અંદર જોઈએ તો k+1 એટલે કે +k+1 +2 એમ9 ચલો આગળ સાદુરૂપ આપીએ તો 2 raised to k+1 k - 1 plus k+1 -1 plus 1 કેન્સલ થશે k plus k એટલે કે 2k plus 2 આગળ જોઈએ તો 2 raised to k+1 into 2 raised to 1 એટલે કે ઘાતાંકના નિયમ પ્રમાણે 2 raised to k+1 plus 1 into k plus 2 આગળ જોઈએ તો 2 raised to k+1 plus 1 એટલે કે 2 raised to k+2 into k plus 2 જો p of k+1 ની અંદર જોવામાં આવે તો જમણી બાજુમાં k into 2 raised to k+2 plus 2 એટલે કે k into 2 raised to k+2 plus 2 જે અહીં જોવા મળે છે બંને એક જ છે એટલે કે p of k+1 ની જમણી બાજુ therefore p of k+1 સત્ય છે આમ ગાણિતીય અનુમાનના ત્રણ સ્ટેપ સૌથી નાની
પ્રાકૃતિક સંખ્યા 1 માટે p ઓફ 1 સત્ય છે, n બરાબર k માટે p ઓફ k સત્ય સ્વીકારી લેવામાં આવતા n બરાબર k plus 1 માટે p ઓફ k plus 1 સત્ય બને છે. આમ every n belongs to n માટે p of n સત્ય છે તે PMI અનુસાર સાબિત થાય છે. પ્રશ્ન નંબર 13 PMI ની મદદથી સાબિત કરો કે 1/2 plus 1/2 square plus 1/2 cube up to 1/2 raised to n is equal to 1 minus 1/2 raised to n every n belongs to n માટે. એટલે કે પ્રાકૃતિક સંખ્યા માટે અહીં આપેલ સિદ્ધાંતની સાબિતી એ ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી આપી છે. તો સૌપ્રથમ તો જે કોઈ બી સિદ્ધાંતની સાબિતી આપવી હોય તે સિદ્ધાંતને સંકેતમાં દર્શાવવામાં આવે છે. તો ચાલો ધારો કે p of n from આપેલ સિદ્ધાંત 1/2 plus 1/2 square plus 1/2 cube up to 1/2 raised to n is equal to 1 minus 1/2 raised to n, n belongs to n માટે. હવે આ આપેલ સિદ્ધાંતની સાબિતી ગાણિતીય અનુમાનના સિદ્ધાંતની મદદથી આપી છે. તો આપણે અગાઉ અભ્યાસ કરી ગયા છીએ અને હવે સારી રીતે સમજી ચૂક્યા છીએ કે ગાણિતીય અનુમાનના સિદ્ધાંતમાં 3 સ્ટેપ છે. પ્રથમ સ્ટેપ n બરાબર એટલે કે n belongs to n, તો સૌથી નાનામાં નાની સંખ્યા એટલે કે n બરાબર 1 માટે p of 1 સત્ય છે એ ચકાસવું પડે. n બરાબર k માટે p of k સત્ય છે તેવું સ્વીકારવામાં આવે છે. અને એ સ્વીકારતા n બરાબર k plus 1 એટલે કે p of k plus 1 સત્ય સાબિત થાય તો every n belongs to n માટે આપેલ સિદ્ધાંત એ સત્ય છે તેવું PMI એટલે કે ગાણિતિક અનુમાનના સિદ્ધાંત અનુસાર સાબિત થાય છે. તો ચાલો જોઈએ ગાણિતીય અનુમાનના સિદ્ધાંતનું પ્રથમ સ્ટેપ. તો સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એટલે કે n બરાબર 1 માટે p of 1 ની ડાબી બાજુમાં 1/2 raised to n, n ની જગ્યાએ 1 મૂકતા 1/2 એટલે કે 1/2 સુધીના પદોનો સરવાળો. તો અહીં જોતા 1/2 એ પ્રથમ પદ છે તો પ્રથમ પદ સુધીનો સરવાળો એટલે કે 1/2. તેવી જ રીતે p of 1 ની જમણી બાજુમાં જોઈએ તો 1 minus 1/2 raised to n, n એટલે કે n બરાબર 1 મૂકતા 1 is equal to 1 minus 1/2 તો 1/2. તો p of 1 ની ડાબી બાજુ 1/2 અને p of 1 ની જમણી બાજુ પણ 1/2. therefore p of 1 ની ડાબી બાજુ બરાબર p of 1 ની જમણી બાજુ હોવાથી p of 1 સત્ય છે. ચલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના બીજા સ્ટેપ પ્રમાણે n બરાબર k માટે ધારો કે p of k સત્ય છે. therefore p of k from 1/2 plus 1/2 raised to 2 plus 1/2 cube up to 1/2 raised to n ની જગ્યાએ k મૂકવામાં આવે તો k is equal to 1 minus 1/2 raised to n ની જગ્યાએ k મૂકવામાં આવે તો k belongs to n. પરિણામ 1 કહીશું. ચલો ગાણિતીય અનુમાનના સિદ્ધાંતના ત્રીજા સ્ટેપ પ્રમાણે n બરાબર k plus 1 માટે p of
k plus 1 from 1 by 2 plus 1 by 2 square plus 1 by 2 cube up to 1 upon 2 raised to n ની જગ્યાએ k plus 1 લેવામાં આવે તો k plus 1 is equal to 1 minus 1 by 2 raised to n ની જગ્યાએ k plus 1 મૂકીએ તો k plus 1 k belongs to n જે સાબિત કરવું પડે તો ચાલો સાબિત કરવા માટે p of k plus 1 ની ડાબી બાજુ લેતા તો ડાબી બાજુ 1 by 2 plus 1 by 2 square plus 1 by 2 cube up to 1 upon 2 raised to k plus 1 चल આગળ જોઈએ તો 1 by 2 plus 1 by 2 square plus 1 by 2 cube up to 1 by 2 raised to અહીં જોવામાં આવે તો 2 ની 1 ઘાત 2 ની 2 ઘાત 2 ની 3 ઘાત up to 2 raised to k plus 1 ઘાત લાસ્ટ પદની આગળનું પદ જોવામાં આવે તો 1 માઈનસ કરતા 2 raised to k plus લાસ્ટ પદ 1 upon 2 raised to k plus 1 તો આ પદની અંદર 1 by 2 plus 1 by 2 square plus 1 by 2 cube up to 1 by 2 raised to k જોવામાં આવે તો p of k ની એટલે કે પરિણામ 1 ની ડાબી બાજુ જોવા મળે છે તો આ ડાબી બાજુ બરાબર જમણી બાજુ મૂકતા 1 minus 1 by 2 raised to k plus લાસ્ટ પદ હતું તેમનું તેમ 1 upon 2 raised to k plus 1 चल આગળ જોઈએ તો 1 minus 1 by 2 raised to k plus 1 by 2 raised to k plus 1 એટલે કે 1 by 2 raised to k plus 1 આગળ જોઈએ 1 minus 1 by 2 raised to k plus 1 by 2 raised to k plus 1 ઘાતાંકના નિયમ પ્રમાણે ઘાત અલગ કરવામાં આવે તો 1 by 2 raised to k into 1 by 2 ની 1 ઘાત એટલે કે 1 by 2 ચલ 1 એમના એમ minus 1 by 2 raised to k અને આ પદની અંદર 1 by 2 raised to k એટલે કે બંને પદની અંદર 1 by 2 raised to k સામાન્ય દેખાય છે તો સામાન્ય લેતા 1 by 2 raised to k બાકી બચશે અહીંયા 1 માઈનસ સામાન્ય લઈએ તો પ્લસ નું થશે માઈનસ અહીંયા બાકી બચશે 1 by 2 આગળ જોઈએ તો 1 minus 1 by 2 raised to k into 1 minus 1 by 2 તો થશે 1 by 2 એટલે કે 1 by 2 ની ઘાત 1 થશે તો ઘાતાંકના નિયમ અનુસાર 1 minus 1 by 2 raised to k plus 1 થશે જો p of k plus 1 ની અંદર જોવામાં આવે તો 1 minus 1 by 2 raised to k plus 1 એ p of k plus 1 ની જબા જોવા મળે છે એટલે કે p of k plus 1 ની જમણી બાજુ આમ ગાણિતીય અનુમાનના 3 સ્ટેપ સૌથી નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એટલે કે n બરાબર 1 માટે સત્ય હોવો જોઈએ n બરાબર k માટે p of k સત્ય છે તેમ સ્વીકારી લેવામાં આવે અને જો n બરાબર k plus 1 માટે સત્ય સાબિત થાય તો every n belongs to n માટે p of n સત્ય છે તેમ pmi અનુસાર સાબિત થાય છે 10 થી 13 પ્રશ્નોનું સોલ્યુશન મેળવ્યું છે આવતા લેક્ચરની અંદર તેથી આગળ પ્રશ્નોનું